हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું દૂધીનું નવું શાક। ફ્રેન્ડ્સ, જે દૂધી નહીં ખાતા હોય ને એ પણ વીકમાં 2 વખત આ શાકની ડિમાન્ડ કરશે। આ શાક બનાવવામાં નથી આપણે ક્રીમ, કાજુ કે દહીંનો ઉપયોગ કરેલો, નથી કોઈ ખડા મસાલા ઉમેરેલા, તો પણ હોટલ કે રેસ્ટોરન્ટના શાકને ટક્કર મારે ને એટલું મસ્ત આ શાક તૈયાર થશે। આ શાક ટેસ્ટી તો થશે જ, સાથે સાથે હેલ્ધી પણ થશે। વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। ચાલો બનાવીએ પનીરના શાકને ટક્કર મારે એવું દૂધીનું નવું શાક। દૂધીનું નવું શાક બનાવવા માટે 100 ગ્રામ જેટલી દૂધી આ રીતના નાના ટુકડામાં સમારી લીધી છે। આ શાક બનાવવામાં નથી તમારી ગ્રેવી અલગથી કરવી કે નથી વધારાની કોઈ મહેનત કરવી। હવે જે સમારેલી દૂધી છે ને એ મિક્સર જારમાં ઉમેરી દેશું। તો 1 કપ દૂધી સાથે અહીંયા મેં અડધો કપ મગની મોગર દાળ અડધી કલાક પહેલાં હુંફાળા ગરમ પાણીમાં પલાળી દીધેલી। મગની દાળને પલળતા બિલકુલ સમય ના લાગે, ગરમ પાણીમાં પલાળશો ને એટલે માત્ર અડધી કલાકમાં જ તમારી દાળ પલળી જશે। તો અહીંયા તમે જુઓ કે હાથેથી કટ કરું ને તો દાળનો દાણો આરામથી કટ થઈ જાય છે। તો પલાળેલી દાળ પણ મિક્સર જારમાં ઉમેરી દેશું। કારણ કે દૂધીમાં પણ પુષ્કળ પ્રમાણમાં પાણી હોય છે અને જ્યારે મગની દાળ પલળેલી છે ને તો મગની દાળમાં પણ ઘણું બધું પાણી રહેલું હોય છે। એટલે જો તમે પાણી ઉમેરી દેશો તો આગળની પ્રોસેસ કરવામાં ઘણો પ્રોબ્લેમ આવશે। એટલે અત્યારે પાણી ઉમેર્યા વગર જ પીસી લઈએ। આ રીતના ટેક્સચર સાથે આપણું મિશ્રણ તૈયાર થયેલું હોવું જોઈએ। હવે તૈયાર થયેલું મિશ્રણ છે ને એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। થોડા મસાલા કરી લઈએ। મસાલામાં અડધી ચમચી લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલું હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું। સાથે થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી અને બધી જ સામગ્રી એક વખત હાથેથી આ રીતે ફેંટી લેશું। આ રીતે હાથેથી ફેંટશો ને એટલે હવાના કણ ભરાશે અને આગળની જે આપણે સામગ્રી તૈયાર થશે ને એ એકદમ સ્મૂથ તૈયાર થશે। હવે અહીંયા આપણું મિશ્રણ સરસ ફેંટી લીધું છે। એની સાથે એક નાની ચમચી જેટલું તેલ ઉમેરશું। તેલ ઉમેરી અને તેલ પણ સરસ મિક્સ કરી લેશું। મિશ્રણની કન્સિસ્ટન્સી આ રીતના થોડી થીક હોવી જોઈએ। આ ટાઈમે જો તમને એવું લાગે કે દૂધીમાંથી અને દાળમાંથી પાણી વધારે છૂટું પડેલું છે અને તૈયાર કરેલું બેટર તમારું વધારે ઢીલું થઈ ગયું છે તો 2 થી 3 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી અને બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ કરી લેવાની। અત્યારે આપણું બેટર પરફેક્ટ છે। હવે એક પ્લેટ લેશું, ટીપું તેલ ઉમેરી અને પ્લેટને સરસ ગ્રીસ કરી લેશું અને તૈયાર કરેલું મિશ્રણ આપણે પ્લેટમાં લઈ લેશું। આમાં તમારે સોડા કે ઈનો ઉમેરવાની પણ બિલકુલ જરૂર નથી। મિશ્રણ આ રીતે પ્લેટ હલાવશો ને એટલે પ્લેટમાં સરસ પથરાઈ જશે। બસ હવે ચાલો શાક બનાવી લઈએ। શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરશું। ફ્રેન્ડ્સ, આ શાક આજે આપણે એકદમ ઓછા તેલ મસાલા સાથે તૈયાર કરશું, જેથી શાક ટેસ્ટી તો થશે જ પણ હેલ્ધી પણ થશે। તેલ ગરમ થતાં 1 ચમચી રાઈ જીરું ઉમેરશું। રાઈ જીરું સરસ ફૂટી જાય એટલે ચપટી હિંગ ઉમેરશું અને તરત જ એક મોટી સાઈઝની ડુંગળી બારીક ચોપ કરીને લીધેલી છે એ ઉમેરી દેશું। ડુંગળી નાખવી ટોટલી ઓપ્શનલ છે। તમે ડુંગળી ના ખાતા હોય તો ડુંગળી વગર પણ આ શાક સ્વાદિષ્ટ જ તૈયાર થશે। ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ડુંગળી સરસ સાંતળી લેશું। અહીંયા ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ને એટલે એની સાથે 2 મીડિયમ સાઇઝના ટમેટાં પણ ચોપ કરીને લીધેલા છે એ પણ ઉમેરી દેશું અને ટમેટાં પણ સરસ સાંતળી લેશું। હવે ડુંગળી ટમેટાં સાથે મસાલા કરી લઈએ। 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું। મીઠું જાળવીને ઉમેરવાનું। આપણે જે ઢોકળી તૈયાર કરીએ છીએ ને એમાં પણ મીઠું ઉમેરેલું છે। બધા જ મસાલા ડુંગળી ટમેટાં સાથે એકદમ મસ્ત સાંતળી લેશું। હવે અહીંયા તમે જુઓ ડુંગળી અને ટમેટાં એકદમ મસ્ત સંતળાઈ ગયા છે અને બધું જ તેલ છૂટું પડી ગયું છે। તો ડુંગળી ટમેટાં સાથે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરશું અને વચ્ચે અહીંયા એક વાટકી મૂકશું। ફ્લેટ તળિયાની વાટકી રાખવાની અને વાટકીની અંદર પણ અડધી વાટકી ભરાઈને એટલું પાણી ઉમેરી દેશું। અહીંયા વાટકીમાં પાણી ભરી દીધું છે। હવે જે આપણે પ્લેટ તૈયાર કરીને રાખેલી છે ને એ વાટકી ઉપર મૂકી દેશું। જેમ જેમ ગ્રેવી ઉકળશે ને એમ આપણી આ ઢોકળી સરસ સ્ટીમ થઈ જશે। તો જોયું ને ફ્રેન્ડ્સ, નથી તમારે ઢોકળી અલગથી બાફવી કે નથી વધારાની કોઈ મહેનત કરવી। બસ ઢાંકણ ઢાંકી દેશું, ગેસની ફ્લેમ મીડિયમ રાખશું। અહીંયા આપણે ગ્રેવી સાથે ઢોકળી સ્ટીમ કરવા મૂક્યા ને 5 થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। ઢાંકણ ખોલી અને એક વખત ચેક કરીએ। અહીંયા ટૂથપીક લીધી છે,
સેન્ટરમાં નાખશું. તમે જુઓ કે ટૂથપીક બિલકુલ ક્લીન આવે છે, જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ. નથી તમારે અલગથી ઢોકળી બાફવાની જરૂર કે નથી અલગથી ગ્રેવી કરવાની જરૂર. તૈયાર થયેલી આપણે ઢોકળીની પ્લેટ બહાર કાઢી લેશું અને જે વાટકામાં રહેલું પાણી છે ને એ કડાઈમાં ઉમેરી દેશું, કારણ કે આપણે ગ્રેવી પાતળી કરવાની છે. ઢોકળી ઉમેરશું ને એટલે ઢોકળી બધી જ ગ્રેવી એબ્ઝોર્બ કરી લેશે. બધું સરસ એક વખત મિક્સ કરી દેશું. અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે. હજી મને ગ્રેવી થોડી વધારે ઘટ લાગી રહી છે, તો વધારે અડધા કપ જેટલું પાણી હું અત્યારે ઉમેરી રહી છું. પાણી ઉમેરી અને ઢાંકણ ઢાંકી દેશું. હવે અહીંયા ઢોકળી થોડી ઠંડી થાય ને એટલે કટ કરી લેશું. મીડિયમ સાઇઝના ટુકડા કરવા. ફ્રેન્ડ્સ, અત્યારની જનરેશનને પનીરનું શાક ખાવું વધારે પસંદ છે, પણ એક વખત દૂધીનું ઢોકળીનું શાક બનાવો, પનીરનું શાક પણ સાઈડ પર મૂકી દો ને, એટલું સ્વાદિષ્ટ આ શાક તૈયાર થશે. હા ફ્રેન્ડ્સ, હેલ્થની દ્રષ્ટિએ પણ આ શાક ઉત્તમ છે. પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર આ ઢોકળી તૈયાર થાય છે. અનમોલ્ડ કરી લેશું. જુઓ ફ્રેન્ડ્સ, કેટલી મસ્ત આ ઢોકળી તૈયાર થઈ છે. એક ઢોકળી હાથમાં લઈને પ્રેસ કરીએ તો જુઓ, પનીરને પણ ટક્કર મારે ને એટલી સોફ્ટ આપણી ઢોકળી તૈયાર થયેલી છે. બસ તૈયાર થયેલી ઢોકળી આપણે ગ્રેવીમાં ઉમેરી દઈશું. આ ઢોકળી જો તમારે એમનેમ ખાવી હોય ને તો સાંજે નાની ભૂખમાં કે સવારે નાસ્તામાં પણ તમે આ ઢોકળી બનાવી અને ખાઈ શકો છો. હજી આપણે એક ઢોકળી ઉમેરીને એટલે ગ્રેવી એબ્ઝોર્બ થશે. વધારે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને 2 થી 3 ઢોકળી હાથેથી મેશ કરીને ઉમેરી દઈશું, જેથી ગ્રેવી થોડી ઘટ થઈ જાય. બસ બધું એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું, જેથી એ ગ્રેવીની એકદમ મસ્ત ફ્લેવર ઢોકળી સાથે મિક્સ થઈ જાય. અહીંયા ઢોકળી ઉમેરી અને માત્ર 2 મિનિટ ઢાંકણ ઢાંકી દીધેલું. હવે આ શાકને સુપર ટેસ્ટી બનાવવા માટે 1 ચમચી જેટલો કિચન કિંગ મસાલો ઉમેરશું. તમે જોયું ને ફ્રેન્ડ્સ કે નથી આપણે આમાં કોઈ ક્રીમ, કાજુ કે દહીંનો ઉપયોગ કરેલો, નથી કોઈ જાતના ખડા મસાલા ઉમેરેલા, તો પણ એકદમ મસ્ત આપણું દૂધીનું શાક તૈયાર થઈ ગયું છે. ઉમેરેલો મસાલો એક વખત શાક સાથે મિક્સ કરી લેશું તો જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને, એટલું મસ્ત દૂધીનું નવું શાક તૈયાર થઈ ગયું છે. બસ ઉપરથી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.